પાઉંભાજીનું નામ લેતા જ મોઢામાં પાણી આવી જાય છે અને પાઉંભાજી બનાવવી બધા જ લોકોને સરળ લાગે છે, બટ પરફેક્ટ ટેક્સચર સાથે, પરફેક્ટ થિકનેસ સાથે અને પરફેક્ટ ટેસ્ટ સાથે પાઉંભાજી બનાવવી હોય તો થોડી ટિપ્સ એન્ડ ટ્રિક્સથી તો જરૂરથી પડે છે. તો ચલો ભાજી બનાવવાની રેસીપી શેર કરીએ. તો સૌથી પહેલાં મહત્વનો પ્રશ્ન રહેશે કે ભાજી બનાવવા માટે કયા કયા શાકની જરૂર પડે છે. ઘણા બધા લોકોને એ કન્ફ્યુઝન હોય છે કે બહુ બધા શાકની જરૂર પડે છે, બટ આજે આપણે ઊંધિયું નહીં ભાજી બનાવીએ છીએ તો એકદમ લિમિટેડ સબ્જીમાં ભાજી બની જાય છે. તો મેં અહીંયા માત્ર 1 નંગ જેટલું બટેટું લીધું છે, જેને 4-5 ટુકડામાં કટ કરી એક તપેલીમાં ઉમેરેલું છે. સાથે 1 નંગ દૂધીના ટુકડા અને 1 નંગ ફ્લાવર લીધું છે. સાથે 100 ગ્રામ જેટલા વટાણા અને 100 ગ્રામ જેટલું રીંગણાના ટુકડા લીધા છે. બસ આટલી સબ્જીમાં મેં તો ભાજી તૈયાર કરી લીધી. હવે મેઇન પ્રશ્ન રહે છે કે શાકભાજીને કઈ રીતે બાફવા જોઈએ. જનરલી શું થાય છે કે બધા શાકભાજી આપણે મિક્સ કરીને બાફતા હોઈએ છીએ, જેથી જ પરફેક્ટ ટેક્સચર બનતું નથી, પરફેક્ટ કલર આવતો નથી. તો આજે હું તમને અલગ રીતે બાફવાની પ્રોસેસ બતાવું છું. તો બટેટાના ટુકડામાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી અલગથી બાફી લેશું. તમે કુકરમાં, તપેલીમાં કોઈ પણમાં ઉમેરી શકો છો. હવે રહી વાત બીજા શાકભાજી બાફવાની, તો કુકરની અંદર 1 ચમચી જેટલું તેલને ગરમ કરીશું, જેમાં આપણે 1 ચપટી જેટલી હળદર અને લગભગ 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી અને આપણા બધા જ શાકભાજીને ઉમેરી દઈશું. એવરેજ મેં અહીંયા 100 ગ્રામ જેટલા બધા જ શાકભાજી લીધા છે, જેમાં 100 ગ્રામ દૂધી છે, 100 થી 150 ગ્રામ જેટલા ફ્લાવરના ટુકડા છે અને 100 થી 150 ગ્રામ જેટલા મેં રીંગણાના ટુકડા લીધા છે અને 100 ગ્રામ જેટલા મેં વટાણા લીધા છે. તમે અહીંયા ઘરના ફેમિલી મેમ્બર્સ પ્રમાણે તમારા શાકભાજીની ક્વોન્ટિટી વધારી પણ શકો છો અને ઓછી પણ રાખી શકો છો. આ 5 થી 6 વ્યક્તિને થઈ શકે તેટલી ભાજી તૈયાર થશે. જોકે આમ તો જોઈએ તો 7-8 વ્યક્તિને સર્વ કરી શકાય, પણ બહુ વધારે પ્રમાણમાં ખાતા હોય તો 6 વ્યક્તિને તો આ ભાજી થઈ જ જશે. તો મિક્સ કરી લગભગ 1 ગ્લાસ જેટલું હુંફાળું પાણી ઉમેરશું અને પછી આપણે 5 સીટી સુધી મીડિયમ ગેસની ફ્લેમ પર આપણી સબ્જીને બોઇલ કરીશું. વધારે પાણી નથી ઉમેરવાનું ગાઈઝ, કારણ કે બધી સબ્જીમાં પાણી છે, તો વધારે પાણી ઉમેરવાથી ભાજી ફિક્કી થઈ જશે, ટેસ્ટફુલ નહીં બને. અને હવે ત્યાં સુધીમાં પાઉંભાજી સ્પેશિયલ મસાલા તૈયાર કરીશું. તો 1/4 કપ જેટલા ધાણા લીધા છે, 2 ચમચી જેટલું જીરું, 1 ચમચી જેટલી મેં અહીંયા વરિયાળી લીધી છે અને લગભગ 15 થી 20 નંગ જેટલા સૂકા લાલ મરચાં લીધા છે. તમે ઘરમાં હોય તો સૂકા મરચાંનો ઉપયોગ કરી શકો છો. 1 નંગ જેટલી મોટી એલચી, જેને ખોલીને ઉમેરી છે, હોય તો ઉમેરજો, નહીં તો સ્કીપ કરી દેજો. 8 થી 10 લવિંગ લીધા છે, 2 નંગ જેટલા તજના ટુકડાને પણ નાના ટુકડા કરીને ઉમેરેલા છે અને લગભગ અડધી ચમચી જેટલા આપણે તીખા લીધા છે. 2-3 તમાલપત્ર અને 1 નંગ જેટલું બાદિયું, 1 ચમચી જેટલી કસૂરી મેથી. આ બધી જ વસ્તુઓને આપણે હલકી શેકવાની છે. તો ગેસની ધીમી ફ્લેમ રાખી માત્ર 1 મિનિટ માટે આ રીતે ચલાવીશું અને આપણા મસાલાને શેકીશું. મસાલાને બાળવાના નથી, એ ખાસ જોવાનું છે, કારણ કે ગોલ્ડન કરવાની જરૂર નથી, બસ થોડું મોઇશ્ચર જતું રહે તો આપણા મસાલાની સેલ્ફ લાઈફ વધી જાય. બસ એ હેતુથી આપણે હલકા ગરમ કરી લીધા છે. હવે ટોટલી ઠંડા કરવાના છે. જ્યાં સુધી ગરમ હોય ત્યાં સુધી ગ્રાઇન્ડ નથી કરવાના. તો આપણા મસાલા ઓલમોસ્ટ આ રીતે ટચ કરતા ઠંડા થઈ ગયા છે, તો મિક્સર જારમાં ઉમેરી દઈશું. અને રહી વાત મસાલાની સાથે ઉમેરવાના ડ્રાય મસાલાની, તો ડ્રાય મસાલાની અંદર આપણે 1 નાની ચમચી જેટલો હળદર પાવડર ઉમેરશું, 1 નાની ચમચી જેટલો સંચળ પાવડર, 1 ચમચી જેટલો આમચૂર પાવડર અને અડધી ચમચી જેટલું સાદું નમક. આ રીતે બધું ઉમેરી ગ્રાઇન્ડ કરી એક પાવડર તૈયાર કરી લેશું. તો આપણો પાઉંભાજી સ્પેશિયલ મસાલો તૈયાર થઈ ગયો છે. બહારના મસાલા કરતાં ગાઈઝ એકવાર આ રીતે ઘરે ટ્રાય કરજો મસાલો બનાવવાની, ખૂબ જ ટેસ્ટફુલ ભાજી તૈયાર થશે. હવે તે જ મિક્સર જારની અંદર 3 નંગ જેટલા ટમેટાને ઉપરથી ડંઠળ હટાવી અને ઉમેરેલા છે, જેની આપણે ગ્રેવી તૈયાર કરીશું. તો આપણી ટમેટાની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો હવે એક બીજું મિક્સર જાર લેશું, જેમાં આપણે 4-5 ઇંચ જેટલા આદુના ટુકડા ઉમેરીશું
અને 2-3 ચમચી જેટલું સાદું પાણી ઉમેરી એક સરસ મજાની પેસ્ટ બનાવી લેશું. જો તમારે લસણ ઉમેરવું હોય તો આદુ સાથે 7-8 લસણની કળી પણ ઉમેરી શકો છો, પણ આપણે આ ડુંગળી લસણ વગર ભાજી બનાવીએ છીએ તો મેં માત્ર આદુની આ ગ્રેવી તૈયાર કરી છે. જો આ પેસ્ટ નથી, તમને લાગશે ટમેટાની સાથે ના ઉમેરી દેવાય, પણ બિલકુલ નહીં. અલગ ટેસ્ટ માટે અને પરફેક્ટ ટેક્સચર એન્ડ ટેસ્ટ સાથે ભાજી તૈયાર કરવી હોય તો આ રીતે જ પ્રોસેસ કરવી જરૂરી છે. હવે આપણે બટેટા બફાઈ ગયા છે કે નહીં તે ચેક કરવા માટે બટેટા ઉપર આપણે કોઈ પણ ચપ્પુથી કે ચમચથી ચેક કરી લેવાનું. એકદમ સરસ મેશ થાય ત્યાં સુધી આપણું બટેટું બફાઈ જવું જોઈએ. જો આ રીતે આરામથી 2 ટુકડા થઈ જાય છે, મતલબ બટેટું બફાઈ ગયું છે. બટેટાના ટુકડા આપણે પાણીમાંથી અલગ કરી લેશું. આ પાણીને પણ ફેંકવાની જરૂર નથી. આ પાણીનો ઉપયોગ પણ આપણે આગળ કરવાના છીએ. તો બટેટાને સાઈડ પર રાખી દઈએ. હવે આપણે 5 સીટી કુકરમાં થઈ ગઈ છે અને આપણી સબ્જી બરાબર બોઇલ થઈ છે કે નહીં તે ચેક કરવાનું. એકદમ સબ્જી મેશ થઈ જાય ત્યાં સુધી બોઇલ કરવા માટે આપણે 5 સીટી કરેલી હતી અને 5 સીટી સુધી આપણું સબ્જી બોઇલ થઈ છતાં પણ પાણી છે જો. અને હવે મેશરથી આ રીતે મેશ કરી લેશું. અને પરફેક્ટ ટેક્સચર સાથે મેશ થઈ ગયું છે. જો કે વધારે મેં મેશ નથી કર્યું, આગળની પ્રોસેસમાં આપણે કરશું એટલા માટે. તો આપણે જે બટેટાનું બાફીને પાણી વધ્યું હતું ને તે આ ભાજીમાં ઉમેરી દઈશું. અને હવે તડકો તૈયાર કરવા માટે 2 ક્યુબ બટર લેશું, કારણ કે બટર પાઉંભાજી તૈયાર કરીએ છીએ ને તો. અને સાથે 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ એટલા માટે ઉમેરશું કે આપણું બટર બળી ના જાય અને કડાઈ પણ બળવા ના લાગે. તો 2 ચમચી તેલ અને 2 ક્યુબ જેટલું બટર ગરમ કરીશું, એકદમ હલકું હલકું. ગેસની ફ્લેમ ધીમી રાખીશું અને 1 ચમચી જેટલું આખું જીરું ઉમેરશું. 1 ચમચી જેટલી કસૂરી મેથી ઉમેરીશું. જો તમે તડકો આ રીતે કરશો ને તો પરફેક્ટ ભાજીનું ટેક્સચર આવશે. અડધી ચમચી જેટલો હળદર પાવડર, 2 ચમચી જેટલો જે આપણે પાઉંભાજી મસાલા તૈયાર કર્યો છે ને તે ઉમેરવાનો છે પણ આ જ સ્ટેજ પર. અને 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું. કાશ્મીરી લાલ મરચુંથી આપણે સરસ મજાનો ભાજીમાં કલર આપી શકશું અને ફટાફટ આપણે ચલાવી દઈશું, નહીં તો મસાલા બળી જશે. હવે જે આપણે આદુની ગ્રેવી તૈયાર કરી છે ને તે ઉમેરી થોડીવાર સાતળી લેશું. આદુની ગ્રેવી સાતળવાથી એકદમ સરસ ટેસ્ટ આવશે. થોડા 2-3 નંગ જેટલા મરચાના નાના નાના ટુકડા કરીને લીધા છે તે પણ ઉમેરી સાતળી લેશું. અને થોડા લીલા ધાણા ઉમેરી સાતળી લેશું અને પછી ટમેટાની ગ્રેવી ઉમેરશું. આ રીતે બધી જ વસ્તુ અલગ અલગ રીતે આપણે ગ્રેવી કરી છે, બીકોઝ અલગ અલગ રીતે આપણે તેને સાતળી શકીએ અને બધા જની અંદરનો ટેસ્ટ મિક્સ થતાં આપણી ભાજી તૈયાર થશે ને તો પરફેક્ટ ટેસ્ટ સાથે તૈયાર થશે. બસ એ જ હેતુથી આપણે અલગ અલગ બધી જ વસ્તુ તૈયાર કરી છે. અને બધું જ મિક્સ કરતાં ઉપર તેલ દેખાવા લાગ્યું છે. જો આ રીતે તેલ દેખાવા લાગે ને ઉપર આપણી ગ્રેવીમાં, ત્યારબાદ જ આપણે બટેટા ઉમેરવાના છે. અને બટેટાને આ રીતે ગ્રેવી સાથે મિક્સ કરી આપણે જે મેશર હોય ને તે મેશરથી અથવા કોઈ પણ વજનવાળી વસ્તુથી આ બટેટાને આ ગ્રેવી સાથે મિક્સ કરવાના છે. તમને લાગશે કે શાકભાજી સાથે બટેટું શા માટે મેં ના બાફ્યું? એનું રીઝન છે કે એકદમ ઓછા પાણીમાં, ઓછા તેલમાં અને એકદમ સરસ પરફેક્ટ થિકનેસવાળી તમારે જે બહાર મળે તેવી ભાજીનો લુક જોતો હોય, તેવું ટેક્સચર અને ટેસ્ટ જોતો હોય તો અલગ બાફવું જરૂરી છે. કારણ કે બટેટાની અંદર સ્ટાર્ચનું પ્રમાણ હોવાથી તે ઝડપથી થીક થઈ જાય છે અને પરિણામે વધારે પાણીની જરૂર પડતી હોય છે. અને જો ભાજીમાં વધારે પાણી થઈ જાય તો ભાજીનો ટેસ્ટ ફીકો આવે છે. તો બસ આ જ હેતુથી આપણે અલગ અલગ વસ્તુ છે તેને મિક્સ કરતા જઈએ છીએ અને પકાવતા જઈએ છીએ. તો હવે આપણે જે બાફેલી ભાજી છે તેને પણ ઉમેરી દઈશું અને થોડીવાર માટે મેશ કરશું. તો બધી જ વસ્તુ પરફેક્ટ મેશ પણ થતી જશે અને મિક્સ પણ થતી જશે. મેં અહીંયા લીંબુનો ઉપયોગ અત્યારે નથી કર્યો કારણ કે લીંબુ ઘણા લોકો પસંદ નથી કરતા. જેને પસંદ છે તે ઉપરથી નાખી શકે છે. તમે નાખવું હોય તો ભાજીમાં નાખી શકો છો, અધરવાઇઝ ઉપરથી પણ નાખી શકો છો. 1 થી 1.5 ચમચી જેટલું આપણે નમક ઉમેરીશું અથવા ટેસ્ટ પ્રમાણે અને પછી ચલાવી દઈશું. હવે ઢાંકીને લગભગ 15-20 મિનિટ માટે આપણે ભાજીને ધીમા ગેસની ફ્લેમ પર કૂક કરશું. ભાજી જેટલી કૂક થશે, જેટલી પાકશે તેટલી જ ભાજીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે.
તો 15-20 મિનિટ માટે ધીમા ગેસની ફ્લેમ પર આપણી ભાજીને આપણે પકાવીને તો માત્ર 2 ચમચી તેલ અને 2 ક્યુબ બટર ઉમેરેલું હતું ને તે પણ ઉપર દેખાવા લાગ્યું છે જો. અને કલર કેટલો પરફેક્ટ આવ્યો છે. તમને લાગશે કે મેં કલરનો ઉપયોગ કર્યો છે, બટ બિલકુલ નહીં. આપણે જે તેલમાં લાલ મરચું પાવડર ઉમેર્યું છે ને તેના જ કારણે આપણું કલર છે એકદમ ભાજીનો પરફેક્ટ આવ્યો છે. આ નાની નાની ટિપ્સ મેં એટલા માટે શેર કરી છે કે તમે ઘરની જ સામગ્રીઓથી કોઈ પણ પ્રકારના એક્સ્ટ્રા ખર્ચા વગર અને એક્સ્ટ્રા વધારે મહેનત કર્યા વગર, કોઈ પણ પ્રકારની ઝંઝટ કર્યા વગર પરફેક્ટ ટેક્સચર સાથે, ટેસ્ટ સાથે આપણે ભાજી ઘરે તૈયાર કરી શકીએ છીએ. નાવ ભાજીનું ટેક્સચર મેં તમને હમણાં જ બતાવ્યું કેટલું પરફેક્ટ આવ્યું છે, કેટલી સરસ થિકનેસ છે, ન વધારે ઘટ છે, ન વધારે પાતળી છે, ન વધારે તેલ છે, ન ઓછું તેલ છે. આટલી પરફેક્ટ ટેક્સચરવાળી ભાજી તૈયાર થઈ ગઈ છે. તો ધાણા સ્પ્રિંકલ કરી નીચે ઉતારી લેશું. એન્ડ નાવ આપણે પાઉંને પણ શેકવાના છે, જેવી રીતે બહાર આપણે પાઉં આપે છે ને તે રીતે. તો 1 ચમચી જેટલું તેલ, 1 ક્યુબ બટર અને આ બંને વસ્તુ ગરમ થાય તો થોડું લાલ મરચું પાવડર અને થોડા લીલા ધાણા ઉમેરી આપણે પાઉંને આ રીતે બંને સાઈડ કોટ કરીશું અને શેકીશું. જો કે આપણે બટરમાં સોલ્ટ હોય છે ને તો સોલ્ટ નથી ઉમેર્યું. જો તમે બટર ના ઉમેરતા હોય તો થોડું સોલ્ટ પણ ઉમેરજો અને પછી આ રીતે શેકી લેજો. તો કેવી લાગી તમને આજની પરફેક્ટ ટેસ્ટ એન્ડ ટેક્સચર સાથેની ટિપ્સ એન્ડ ટ્રિક્સ સાથેની પાઉંભાજીની રેસીપી? મને કોમેન્ટમાં ફીડબેક જરૂર શેર કરજો. એન્ડ નાવ હવે આપણે પ્લેટિંગ કરી લઈએ. તો તૈયાર છે આપણા રસકસતી પરફેક્ટ ટેક્સચર એન્ડ ટેસ્ટવાળી ટેસ્ટી બટર ભાજી, મસાલા પાઉં એન્ડ ઓનિયન ટોમેટો સલાડ વિથ લેમન. ફરી મળીશું એક નવી જ હેલ્ધી એન્ડ ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી સ્ટે હેપી, સ્ટે હેલ્ધી, ટેક કેર.